હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું દૂધી દાળનું શાક. તો આ આપણે દૂધી ચણાની દાળનું શાક બનાવીશું. જનરલી દૂધી દાળનું શાક તો તમે બનાવતા જ હશો, પણ આપણે આની અંદર એક સિક્રેટ વસ્તુ ઉમેરવાના છે કે જેનાથી આનો ટેસ્ટ એકદમ યુનિક લાગે છે અને બધા નાના મોટા બધા ખાઈ લેશે, બાળકો પણ ખાઈ લેશે. એટલો મસ્ત આનો ટેસ્ટ અને એની ફ્લેવર આવે છે ને શાક જ્યારે બને છે ત્યારે. તો એ વસ્તુ ઉમેરીને તમે બનાવજો. ગેરંટી છે કે જે દૂધીનું શાક નહીં ખાતા હોય ને એ લોકો પણ આ શાક માંગીને ખાશે અને એકની બદલે 2 રોટલી વધારે ખવાઈ જશે. એટલું ટેસ્ટી આ શાક બનશે. આ શાકને આપણે રોટલી, ભાખરી, પરોઠા કે રાઈસ સાથે ખાઈ શકીએ છીએ. તો સૌથી પહેલાં મેં એના માટે ચણાની દાળ લીધી છે અને ચણાની દાળને મેં 1 કલાક માટે પલાળીને રાખી દીધી છે. એકદમ સરસ પલળી જવી જોઈએ. આ રીતે દાળ આપણી સરસ પલળી જશે એટલે ચડવામાં જરાય વાર નહીં લાગે. વધારે સમય હોય તો તમે 1 થી 2 કલાક પણ પલાળીને રાખી શકો છો. હવે આપણે એક મસાલો તૈયાર કરીશું. તો એના માટે એક મિક્સર જારની અંદર મેં 7-8 લસણની કળી લીધી છે. એક મોટો ટુકડો આદુનો લેવાનો છે. આમાં આદુનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે એટલે થોડો મેં મોટો ટુકડો લીધો છે. ત્યાર પછી આપણે 2 નંગ લાલ જે ટામેટાં આવે છે એવા ટામેટાં લેવાના છે. આની અંદર તમને ગમે, તમે જો ડુંગળી ખાતા હોય તો તમે ડુંગળી પણ લઈ શકો છો. અને જો લસણ ડુંગળી વગરનું બનાવતા હોય તો તમારે અત્યારે આદું લેવાનું અને લસણ નહીં લેવાનું. એમ પણ સરસ લાગશે ને ડુંગળી એડ કરશો તો પણ સરસ લાગશે. આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ મેં અત્યારે દૂધી લીધી છે. મેં 250 ગ્રામ જેટલી દૂધી લીધી છે અને એની સ્કિન કાઢી અને એને ધોઈ લીધી છે. અને દૂધી લેતી વખતે ચેક કરી લેવાની એક ટુકડો કે કડવી નથી, કારણ કે ઘણી વખત દૂધી બહુ કડવી હોય છે તો એ હેલ્થ માટે પણ સારી નથી, એ ઝેરી થઈ જાય છે. એટલે દૂધી ક્યારેય ચાખ્યા વગર એનું શાક નહીં બનાવી દેવાનું. અને એકદમ સરસ કૂણી બી વગરની હોય એવી દૂધી લેવાની. તો આપણે દૂધીને આ રીતે ટુકડામાં સમારી લીધી છે. જો ઘરમાં દૂધી ના ખાતા હોય તો તમે આના નાના નાના ઝીણા કટકા પણ કરી શકો છો. પણ આમાં આ રીતે મોટા થોડા ચંક્સ હશે ને તો બહુ સરસ લાગશે. હવે આપણે એક કુકર લીધું છે. કુકરની અંદર આપણે તેલ લઈ લઈએ છીએ. આમાં તો તેલનું પ્રમાણ થોડું વ્યવસ્થિત રાખવાનું, સાવ ઓછું પણ નહીં અને વધારે પણ નહીં. મેં અત્યારે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. હવે એની અંદર તેલ ગરમ થાય એટલે 1 સૂકું લાલ મરચું લેવાનું છે અને 1 તમાલપત્ર લેવાનું છે. તો તમાલપત્રને આ રીતે તોડીને લેવાનું છે એટલે જ્યારે મિક્સ કરીએ ત્યારે એ વચ્ચે વચ્ચે નળે નહીં. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ હોય અને તેલ મીડિયમ ગરમ હોય ને ત્યારે જ લઈ લેવાનું. એટલે એની એકદમ સરસ જે તમાલપત્ર મરચાંની ફ્લેવર છે ને તેલમાં આવી જશે. ત્યાર પછી જીરું લેવાનું છે. જીરુંને સરસ આપણે ફૂટવા દઈશું. આમાં હિંગ જીરાનો વઘાર સરસ લાગે છે. ત્યાર પછી 5 ચમચી હિંગ લેવાની છે. હવે આમાં અડધી ચમચી હળદર લેવાની છે. આપણે જે ટામેટાની ને લસણની પેસ્ટ બનાવીને રાખી છે એ આપણે આની અંદર લઈ લઈએ છીએ. આમાં જે આ મિક્સર જારની અંદરથી બધી પેસ્ટ લઈ લીધી છે અને એમાં થોડું ઘણું જે છે એની અંદર આપણે આગળ પાણી એડ કરી અને લઈ લેશું. એનો ઉપયોગ પણ કરી લેશું. અત્યારે આપણે આ પેસ્ટને સરસ સાતળવાની છે. આને એકદમ ચડવા દેવાની જરૂર નથી.
એકાદ 2 મિનિટ જેવું એને આ રીતે સાતળશું એટલે થોડું તેલ છૂટું પડી જશે. એકદમ છૂટું ન પડે તો કંઈ નહીં, કારણ કે આગળ હજી પ્રોસેસ બાકી છે. ત્યાં સુધીમાં ટમેટા એની સાથે ચડી જ જશે. જસ્ટ થોડીક એની કાચી સ્મેલ જતી રહે એટલી વાર માટે એને આપણે સાતળવાનું છે. હવે આપણે દૂધી છે આપણી સમારેલી એ લઈ લેવાની છે. અને આ બધું સરસ એક વખત મિક્સ કરવાનું છે. આમાં તમે ટમેટાં લ્યો તો તમે કટ કરીને લ્યો તો તમારે ટમેટાં એકદમ ગળી જાય ત્યાં સુધી ચડવા દેવાના છે. ત્યાર પછી એની અંદર દૂધી એડ કરવાની. આ રીતે કરશું તો ટમેટાં પીસીને લેશું ને તો એનાથી બહુ મસ્ત ફ્લેવર સરસ આવશે. હવે આની અંદર આપણે મસાલા કરવાના છે. જે જનરલ રૂટીન મસાલા છે એ પહેલાં કરી દેવાના છે. તો મેં 1 ચમચી ધાણા જીરું પાવડર લીધું છે. હવે આની અંદર તીખાશ તમને ગમે એ પ્રમાણે લેવાની છે તમારે. મેં લાલ મરચું પાવડર 1 ચમચી લીધું છે. ત્યાર પછી આ શાકનો જે ટેસ્ટ અનેક ગણો વધારી દે એવો જે સિક્રેટ મસાલો કે જે કિચન કિંગ મસાલો, આપણે અડધી ચમચી કિચન કિંગ મસાલો લેશું. આ કિચન કિંગની ફ્લેવર એટલી મસ્ત લાગે છે ને આની અંદર કે આપણે જ્યારે સાતળતા હશું ને ત્યારે જ એમાંથી એકદમ મસ્ત એની અરોમા છે એ છૂટશે અને શાકનો સ્વાદ પણ અનેક ગણો વધી જશે. જો રેગ્યુલર તમે રીતે બનાવતા હોય તો એક વખત આ મસાલો એડ કરી અને ટ્રાય કરજો. જો તમારા પાસે કિચન કિંગ ના હોય ને તો તમે જે મેગી મસાલો આવે છે ને, જે મેગીનો જે મસાલો આવે છે એ પણ એડ કરી શકો છો. એનો પણ ફ્લેવર આમાં બહુ મસ્ત આવશે, પણ કિચન કિંગ હોય તો વધારે સારું. ત્યાર પછી જે મિક્સર જારમાં આપણે થોડું પાણી એડ કરી અને આની અંદર એડ કરી દેવાનું છે કે જેથી આપણા મસાલા છે એ બળી ના જાય. હવે આને આ જે તેલ છે એ આપણું છૂટવા લાગ્યું છે અને આપણી જે દાળ છે એનું બધું પાણી આપણે નિતારી લીધું છે અને દાળ આપણી મસ્ત પલળી ગઈ છે. એટલે દાળ બધી જ આની અંદર આપણે લઈ લેવાની છે. અત્યારે દાળનું પ્રમાણ મેં અડધો કપ જેટલી દાળ હતી એને મેં પલાળીને લીધી છે. દૂધી અને દાળના શાકની અંદર મેં અત્યારે બે સરખું રાખ્યું છે પ્રમાણ, પણ તમને પલળેલી દાળ અને દૂધીનું પ્રમાણ સરખું છે. પણ જો તમને વધારે ઓછું ગમે કે દૂધી વધારે ગમતી હોય દાળ ઓછી તો તમે એ રીતે કરી શકો છો. પણ જનરલ આ માપથી તમે કરશો એટલે બરાબર થશે. હવે એક વખત આ બધું જ સરસ દાળ મસાલા બધું મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે આની અંદર તમને જેટલો રસો કરવો છે એ પ્રમાણે આગળ પાણી એડ કરીશું. તો અત્યારે જો મેં એને સાતળી થોડી વાર માટે એમનેમ જ બધું એકરસ થવા દીધું. ત્યાર પછી પાણી એડ કરવાનું છે. તો પાણી તમારે જો રાઈસ સાથે ખાવું હોય તો તમારે વધારે પાણી એડ કરવાનું, પણ અત્યારે રોટલી સાથે ખાવું છે એટલા માટે હું અત્યારે 1 મોટો ગ્લાસ જેટલું પાણી આની અંદર એડ કરું છું. હવે એમાં આપણે મીઠું છે એ બાકી હતું એટલે પાણી એડ કર્યા પછી અત્યારે હવે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. હવે આને એક ઉભરો આવવા દેવાનું છે. આ બધું સરસ મીઠું ને મિક્સ કરી લેવાનું અને આને એક ઉભરો આવવા દેવાનું. એક વખત ઉભરો આવે ત્યાર પછી કુકરનું આપણે ઢાંકણ બંધ કરી દઈશું. હવે આને કુકર બંધ કરી અને આપણે 4 સીટી થવા દેવાની છે અને ત્યાર પછી એને ઠંડુ થવા દેવાનું છે. એની રીતે ઠંડુ થાય ત્યાર પછી આપણે ચેક કરી લેશું. કુકર પણ આપણું ઠંડુ થઈ ગયું છે અને જો તમે કેટલું મસ્ત એમાંથી તેલ છૂટી ગયું છે. હવે જો હું તમને બતાડું. અત્યારે તમારે ચેક કરી લેવાનું. આ રીતે તમને વધારે ઓછો રસો લાગે તો તમે વધારે હોય તો તમે થોડું પાણી બાળી શકો છો ગેસ ચાલુ કરીને.
આપણી દાળ મસ્ત ચડી ગઈ છે. અને જો તમને એવું લાગે કે રસો વધારે કરવો છે તો તમારે અત્યારે થોડું પાણી એડ કરી અને ફરીથી ગરમ કરી લેવાનું. ઉપરથી આપણે ફ્રેશ કોથમીર લઈ લે છે. આ ભૂલતા નહીં, આની અંદર દૂધીના શાકમાં કોથમીરની ફ્લેવર બહુ જ મસ્ત લાગે છે. તો આ જો કેટલું મસ્ત આપણું દૂધી ચણાની દાળનું શાક તૈયાર થઈ ગયું છે. તમે આ રીતે બનાવતા હોય તમારી રીતે તો એક વખત આ મસાલો એડ કરીને તમે ટ્રાય કરજો. બહુ જ મસ્ત ટેસ્ટ લાગશે, મારી ગેરંટી છે. અને પછી છે ને મને તમારા રિવ્યૂઝ છે મારી સાથે શેર પણ કરજો. અને ઘણા સબસ્ક્રાઈબર્સ જે સબસ્ક્રાઈબ કર્યા વગર વ્યુઅર્સ છે એ વિડીયો જોવે છે, તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મને ફેસબુક અને ઇન્સ્ટા પર પણ ફાલુસ કિચન નામથી જે મારું પેજ છે ત્યાં પણ મને ફોલો કરી દેજો.